હેલો નમસ્કાર મિત્રો, હું છું અર્જુન Sinh.Technology ચેનલમાં તમારું સ્વાગત છે। તો મિત્રો, આજના વિડીયોમાં હું તમને એક ખાસ માહિતી આપવાનો છું કે તમારે રિચાર્જમાં એક નવી ઓફર આવી છે જે વીઆઈ વાળા મિત્રો માટે, વીઆઈ યુઝર્સ માટે એક ખાસ ઓફર આવી છે। એ ઓફર્સમાં પહેલાં કેવું હતું કે પહેલાં 349માં આ સ્કીમ પર તમને રોજનું 4 GB ડેટા 2 મહિના માટે તમને મળતું હતું। હવે એ સ્કીમને બંધ કરીને કંપનીએ અલગ અલગ સ્કીમો બહાર પાડીને એ સ્કીમને બંધ કરવાનો પ્રયત્ન કર્યો હતો। પણ અત્યારે આજના વિડીયોમાં હું તમને ખાસ બનાવું છું કે આજે એ સ્કીમ ફરી પાછી આવી છે, પણ એમાં થોડી ચેન્જીસ છે કે જે પેલો 2 મહિનાની મળતી હતી એમાં તમને 1 જ મહિનાની મળશે, પણ રોજનું 4 GB આવશે। એનું હિસ્ટ્રી તમને હું બતાવી દઉં તો તમે જોઈ શકો છો, લાસ્ટમાં 475માં રિચાર્જ કરેલું છે અને એન્જોય અનલિમિટેડ કોલ એન્ડ 4 GB ડે, રોજનું 4 GB અને 100 SMS રોજના અને વેલિડિટી 28 દિવસ। અને વીઆઈ એક્સચેન્જ નાઇટમાં આ ડેટા ફ્રીમાં મળશે, ફ્રીમાં નાઇટમાં ફ્રી નેટ મળશે, એટલે અનલિમિટેડ નેટ તો છે જ। એના સિવાય તમારે 4 GB એક્સ્ટ્રા રોજનું આવશે એવું આ સ્કીમમાં કહેવામાં આવે છે। અને તમે આ લિંક પર જશો અને ઓપન કરશો તો પણ તમને માહિતી જોવા મળશે, એવું તમને બતાવી દઉં। તો મિત્રો, તમે જોઈ શકો છો વીઆઈનો એક પેજ ઓપન, હીરો અનલિમિટેડ ડેટા બધું અલગ અલગ બતાવે છે। એમાં જે મને જે ફાયદો થયો છે એ બતાવવામાં આવે છે અને વીઆઈ એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું કહે છે। અને મિત્રો, એક ખાસ કે વીઆઈ મૂવીવાળી એપ્લિકેશન આવે છે, આ એપ્લિકેશનમાં તમને ફ્રી એન્ટરટેનમેન્ટ તમને જે પૈસા પે કરીને કરવા મળે છે એ આ 475 વાળા રિચાર્જમાં તમને આમાં ફ્રીમાં મૂવી તમને જોવા મળશે। આ એપ્લિકેશનમાં તમને કોઈ પણ ચાર્જ આપવાનો આવશે નહીં એવું કંપનીએ અમને ખાસ નોંધમાં મોકલ્યું છે। તો મેં ટ્રાય પણ કર્યું છે અને ઓપન પણ થાય છે। તો મિત્રો, આના જેવું ખાસ કંઈ લાભ મળે તો તમે લાભ લઈ લો, કેમ કે આમાં બધી મૂવી અનલિમિટેડ જોવા મળે છે અને ન્યૂઝ સાથે પણ ઘણી બધી કેટેગરી જોવા મળે છે। તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો ચેનલને કરી દો સબસ્ક્રાઈબ અને મળશું નવા વિડીયો સાથે।